નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલની અંદર. અલગ અલગ નિબંધ છે આવનારી પરીક્ષામાં પણ પૂછાતા હોય છે. તો એવા નિબંધ છે એ ન જોયેલા હોય તો તમે ઉપર ચેનલમાં જજો, ત્યાં તમને પ્લેલિસ્ટ જોવા મળશે. પ્લેલિસ્ટની અંદર નિબંધનું પ્લેલિસ્ટ નીચે છે, એમાં મોસ્ટ ઓફ ઘણા બધા વિડીયોઝ છે નિબંધને લગતા જે આવનારી પરીક્ષામાં પૂછાઈ શકે. તો એવો જ અહીં નિબંધ જોવાના છે સ્વચ્છતા વિશેનો, બરાબર, એક્ઝામમાં પૂછાઈ શકે. તો પહેલાં તો એમના મુદ્દા છે એની ચર્ચા કરીએ, પછી નિબંધ છે એ જોશું. વિડીયો અંત સુધી જોજો, જેથી દરેક મુદ્દા છે એ કઈ રીતે આવે છે એમને તમને ખ્યાલ આવશે. સાથે નવા નવા વિડીયોઝ ચેનલ પર મુકાતા રહે છે, માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરી નવા વિડીયોઝ જ્યારે મુકાય તેમની નોટિફિકેશન દ્વારા તમને જાણ થાય. અને વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરજો. વાત કરીએ સ્વચ્છતા વિશેના નિબંધની, જેમના મુદ્દા છે. પહેલાં આવશે પ્રસ્તાવના, પછી શરીરની સ્વચ્છતા, પછી ઘર અને મહોલ્લાની સ્વચ્છતા અંગેના પ્રયત્નો, ગામડા અને શહેરોની સ્થિતિ શું છે, ગાંધીજીના સ્વચ્છતા અંગેના પ્રયત્નો કેવા છે, સ્વચ્છતાની જવાબદારી શું છે, વિદેશોમાં સ્વચ્છતા વિશે શું કહેવા માગીએ છીએ, અને ઉપસહાર શું છે. બરાબર, એ નિર્ણય છેલ્લે આપણે લેતા ઉપસહારનો એ આવશે. તો જોઈએ પ્રસ્તાવના. પહેલાં, આપણા જીવનમાં સ્વચ્છતાનું ઘણું મહત્ત્વ છે. જ્યાં સ્વચ્છતા ત્યાં સુંદરતા, જ્યાં સ્વચ્છતા ત્યાં પવિત્રતા, જ્યાં સ્વચ્છતા ત્યાં દિવ્યતા, જ્યાં સ્વચ્છતા ત્યાં તંદુરસ્તી. આ સૂત્રો આપણે જીવનમાં વણી લેવા જોઈએ. ગાંધીજીએ તો આગળ વધીને સ્વચ્છતા ત્યાં પ્રભુતા એવું સૂત્ર આપ્યું છે. શરીરની તંદુરસ્તી માટે શરીરની સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે. આપણે આંખ, કાન, નાક, ચામડી, વાળ, નખ, દાંત વગેરે અવયવોને સ્વચ્છ રાખવા જોઈએ. સ્નાન કરતી વખતે શરીરના બધા અંગોની સારી રીતે સફાઈ કરવી જોઈએ. આપણા કપડાં પણ સ્વચ્છ હોવા જોઈએ. સ્વચ્છ શરીર અને સ્વચ્છ કપડાં આપણા મનને સ્વસ્થ રાખે છે. આથી આપણું શરીર તાજગી અનુભવે છે અને આપણા ઉત્સાહમાં વધારો થાય છે. જાહેર આરોગ્ય માટે ઘર અને મહોલ્લાની નિયમિત સફાઈ થવી જરૂરી છે. આપણે આપણા ઘરના બારી બારણા, ભોંયતળિયું, છત, દિવાલો વગેરેની નિયમિત સફાઈ કરવી જોઈએ. ઘર સુંદર હોય અને તેમાં સુંદર રાચરચીલું વસાવેલું હોય, પરંતુ તેને સ્વચ્છ રાખવામાં આવતું ન હોય તો તે સુંદર લાગતું નથી. ઘરની આસપાસનો વિસ્તાર પણ સ્વચ્છ રાખવો જોઈએ. ક્યાંય ગંદકી કે કચરાના ઢગલા ન થવા દેવા જોઈએ. કચરાના ઢગલામાંથી દુર્ગંધ પ્રસરે છે અને જંતુઓ ઉત્પન્ન થાય છે. તેનાથી રોગચાળો ફેલાય છે. બધે કચરાપેટીઓની સગવડ કરી તેમાં કચરો નાખવો જોઈએ. આપણો દેશ ગામડાઓનો બનેલો છે. લોકોમાં કેળવણીના અભાવે ઘણા ગામડામાં ગંદકીનો પાર હોતો નથી. લોકોના ઘરના આંગણા જ ઉકરડા બની જાય છે. લોકો ખુલ્લામાં કુદરતી હજતે જાય છે. તેથી ત્યાં માખી અને મચ્છરનો બેસુમાર ઉપદ્રવ થાય છે. લોકો ગમે ત્યાં થૂકે છે અને પોતાનું નાક સાફ કરે છે. આથી ગામડાના લોકો અનેક રોગોના ભોગ બની જાય છે. શહેરની ચાલીઓ અને પોળોમાં પણ લગભગ આવી જ સ્થિતિ પ્રવર્તે છે. ગાંધીજીએ સફાઈને ખૂબ મહત્ત્વ આપ્યું હતું. તેમણે આશ્રમવાસીઓને સ્વચ્છતાના પાઠ શીખવ્યા હતા. આથી આશ્રમવાસીઓ રોજ સવારે સમૂહમાં સફાઈ કામ કરતા. એમની સાથે ગાંધીજી પણ સફાઈ કામમાં જોડાતા. કેટલીક નિશાળોમાં શિક્ષણ કાર્યની શરૂઆતમાં સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવે છે. નઈ તાલીમ સફાઈ સે શુरू હોતી હૈ, એ બુનિયાદી શિક્ષણનું સૂત્ર છે. વળી શ્રમ શિબિરો અને સામૂહિક સફાઈ એ આપણી આસપાસના વિસ્તારને સ્વચ્છ રાખવાનો મહાન યજ્ઞ છે. એ યજ્ઞકાર્યમાં સૌ જોડાય એ મહત્ત્વનું છે. સ્વચ્છતા જાળવવાની જવાબદારી ગામડામાં પંચાયતોની અને શહેરોમાં સુધરાઈની હોય છે. તેઓ પોતાની જવાબદારી નિભાવે પણ છે. અનેક કર્મચારીઓ અને સફાઈ કામદારો સફાઈ જાળવવાના કામે લાગે છે. સફાઈની આ પ્રવૃત્તિમાં લોકોનો સાથ સહકાર પણ એટલો જ જરૂરી છે. લોકો જાગૃત હોય તો જ સ્વચ્છતા જાળવી શકાય છે. અમુક દેશોમાં સ્વચ્છતા અંગે સરકાર અને પ્રજા ખૂબ સભાન અને જાગૃત હોય છે. ત્યાં ક્યાંય ગંદકી જોવા મળતી નથી. માખી મચ્છરનું તો નામ નિશાન પણ હોતું નથી. અમેરિકામાં એકવાર ફળના કરંડિયામાંથી એક માખી મળી આવી ત્યારે એ સમાચાર ટીવી પર પ્રસારિત થયા હતા. આ બનાવ અંગે ઊંડી તપાસ પણ કરવામાં આવી હતી. સ્વચ્છતા અને આરોગ્ય વિશે આવી જાગૃતિ હોય ત્યાં જ સ્વાસ્થ્યની યોગ્ય જાળવણી થઈ શકે. આપણી સરકાર ટીવી, રેડિયો અને વર્તમાનપત્રો જેવા પ્રસાર માધ્યમો દ્વારા લોકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ કેળવવા માટે ઘણા પ્રયત્નો કરે છે.
આવા કાર્યક્રમોની લોકો પર સારી અસર થાય છે. સાથે સાથે સ્વચ્છતા જાળવવા અંગેના નિયમો ઘડીને સરકારે તેનો સખ્તાઈથી અમલ પણ કરાવવો જોઈએ. સફાઈ ઝુંબેશ દ્વારા પણ લોકજાગૃતિ લાવી શકાય. ઠેર ઠેર સ્વચ્છતા વિશે સુંદર સૂત્રો લખાવીને પણ લોકજાગૃતિનું કામ કરી શકાય છે. તો સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો વાસ એમ આપણે કહીએ તો સ્વચ્છતા છે એ જાળવવી ખૂબ જરૂરી છે. તમને ખ્યાલ આવ્યો હશે. તો એક આદર્શ નાગરિક તરીકેને આપણી ફરજ છે ત્યાં સુધી આપણે સ્વચ્છતા છે એ નિયમ રાખીને પાલન કરવું જોઈએ. બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો, એક નિબંધ તરીકે તમને ખ્યાલ આવ્યો હશે કે ભાઈ કઈ રીતે સ્વચ્છતાના મુદ્દા છે ને તેના મુદ્દા પ્રમાણેના ઉત્તરમાં શું લખી શકીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સાથે તમારા મિત્રોને પણ શેર કરજો. આવા બીજા ઘણા બધા નિબંધ છે પ્લેલિસ્ટમાં, એ પણ તમે જોઈ લેજો. અને સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરી નવા જેટલા વિડીયોઝ મૂકાય છે એમની નોટિફિકેશન દ્વારા તમને જાણ થશે અને એ વિડીયો તમને ઉપયોગી થશે. ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ. ટેક કેર.